નમસ્કાર મિત્રો, જ્યારે નીચેવાળા માણસથી જેનો ભરોસો તૂટીને ઉપરવાળા પર ભરોસો થાય છે ત્યારે તે વ્યક્તિ માણસ મટીને ઈશ્વર બને છે તેનું જીવતું જાગતું ઉદાહરણ એટલે આપણા વીરપુરના જલારામ બાપાનું. મિત્રો, આજનો જલારામ બાપાનો બહુ જ સુંદર અને ચમત્કારિક પ્રસંગ છે, તેથી વિડીયોને અંત સુધી નિહાળજો. જલા ભગતના કાકાને કરિયાણાની દુકાન હતી. આ દુકાન પર જલા ભગત બેસતા ને દુકાન સંભાળતા હતા. જ્યારે પણ આ દુકાન પર કોઈ સંત કે મહાત્મા કંઈ પણ વસ્તુ કે સીધું લેવા આવતા ત્યારે તેઓ જોખ્યા વગર જોવે તેટલું મફત આપતા હતા. આથી જલા ભગત જે દુકાન પર બેસતા તેમની સામેની દુકાનવાળા વેપારીએ બાપાના કાકાને કહી દીધું કે તમારો ભત્રીજો જલો છે ને તે તમારું દિવાળું કાઢી દેશે. કાકાએ કહ્યું, જલો મારું દિવાળું કેમ કાઢશે, તેનું કારણ તો આપો. ત્યારે વેપારી કહે છે કે જે કોઈ સાધુ કે સંત તમારી દુકાને આવે છે તેને જલો જોખ્યા વગર આપી દે છે, એ એક દિવસ જરૂર તમારું દિવાળું કાઢી નાખશે. કાકાનો ભત્રીજો જલો રામનું નામ લેતો હતો, તેથી કાકાને વેપારી પર ભરોસો ન આવ્યો. તો પણ કાકાએ વેપારીને કહ્યું કે હવે જ્યારે પણ સાધુઓનું ટોળું દુકાને આવે ત્યારે તમે મને જાણ કરજો. મિત્રો, એક દિવસ એવું બને છે કે સાધુઓનું ટોળું જલા ભગતની દુકાને આવીને સીધું લેવા ઊભા રહે છે ને જલાને કહ્યું કે હે જલા, જય સિયારામ. જલા ભગતે કહ્યું કે સીતારામ બાપા. એક સાધુ કહે છે કે મારે થોડું સીધું લેવું છે. જલા ભગતે તો તરત જ થોડું સીધું કાઢીને આપી દીધું, પરંતુ થોડા સીધાથી તો કંઈ થાય તેમ ન હતું. તેથી સાધુએ કહ્યું કે જલા, પાદરે આખી જમાત આવીને બેસી છે. બાપા બોલ્યા, જમાત આવી હોય તો શું થયું, તમારે કેટલું સીધું જોઈએ છે તે બોલો ને. સાધુએ સંખ્યા કહી એટલે જલા ભગતે બધું જ સીધું કાઢીને આપ્યું. સીધું ઘણું હતું, તેથી સાધુએ કહ્યું કે જલા, અને શેમાં લઈ જઈએ. ત્યારે જલા ભગતે તો કાકાની દુકાનમાંથી એકદમ નવો કાપડનો તાકો ફાડી બધું જ સીધું ભેગું કરીને સાધુને આપ્યું. ત્યારે સાધુ બોલ્યા કે આ સીધાને ઉપાડીને લઈ કેવી રીતે જઈશું. ત્યારે જલા ભગત કહે છે કે તમે ચિંતા ના કરો, હું તમારી સાથે સીધું લઈને આવીશ. કાકાની દુકાન ખુલ્લી મૂકી જલા ભગત સીધાનું પોટકું ઉપાડીને મૂકવા જાય છે. આ દ્રશ્ય સામેવાળો વેપારી જોઈ જાય છે ને તરત જ તે જલા ભગતના કાકાને જાણ કરી દે છે. જલો તો સાધુઓના ટોળા સાથે સીધું લઈને જતો હતો ને પાછળથી કાકાએ રાડ પાડી કે હે જલા. જલા ભગતને કાકાનો અવાજ સંભળાયો ત્યારે તેમને ખબર પડી ગઈ કે નક્કી મારી કોઈએ ફરિયાદ કરી છે. તેમણે પોતાના અંતરના અવાજથી કહ્યું કે હે ભગવાન, મેં સાધુઓને મદદ કરીને ખોટું શું કર્યું છે. તેવામાં કાકા તો એકદમ નજીક આવી જાય છે ને કહે છે, જલા પોટલામાં શું છે. ત્યારે જલા ભગત બોલ્યા કે કાકા, પોટલામાં પાણી અને છાણા સિવાય કંઈ નથી, પરંતુ મિત્રો હકીકતમાં તે પોટલામાં ગોળ અને ઘી હતું. કાકાએ કાપડના તાકાને જોઈને કહ્યું કે જલા, આ તો આપણી દુકાનનો છે. ત્યારે જલો બોલ્યો કે કાકા, દુકાનનો નથી, આ તાકો તો સાધુ સંત લઈને આવે છે. કાકાને વિશ્વાસ ન આવ્યો, તેથી જલા અને સાધુઓને લઈને દુકાને આવે છે. કાકા તો દુકાનમાંથી કાપડનો તાકો કાઢીને માપે છે, ત્યારે કાપડના તાકામાંથી એક ઇંચ કાપડ પણ ઓછું ન હતું. પછી તેઓ પોટલું ખોલીને જોવે છે તો જલા ભગત જે બોલ્યા હતા તેમ જ હતું, ગોળના છાણા ને ઘીનું પાણી થઈ ગયું હતું. ત્યારે જલા ભગતને આ ચમત્કાર જોઈને આંખો પહોળી થઈ જાય છે ને મોઢામાંથી અવાજ નીકળી જાય છે કે ઓહ, આ કેવી રીતે થયું. પછી તો જલા ભગત કાકાને કહે છે, કાકા હવે મારે તમારી દુકાને નથી બેસવું, કેમ કે જેને ગોળ ને છાણા ને ઘીનું પાણી કર્યું છે તેને મારે શોધવો છે. તે દિવસથી જલા ભગતને કાકા પરથી ભરોસો ઉઠી ગયો ને ભગવાનમાં બેસી ગયો. તે દિવસથી જલા ભગત તો રામ નામની ભક્તિમાં લીન થઈને લોકોને જમાડીને સેવા કરવા લાગ્યા. ત્યારથી મિત્રો જલા ભગત
જલારામ બાપા બની ગયા ને તે દિવસથી વીરપુરમાં દાનનો એક રૂપિયો પણ લેવામાં આવતો નથી કે દાનપેટી પણ મૂકવી પડી નથી। વીરપુરમાં અન્નનો અખૂટ અખૂટ ભંડાર ચાલે છે। મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરો અને થઈ શકે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો। જય જલારામ।